નમસ્તે બાળ મિત્રો, આપણે શાળામાં સ્વાગત છે. ચલો આજે ધોરણ બીજામાં વિષય છે ગણિત ગમ્મત પાઠ્ય. એમાં આપણે ગયા વખતે શું કહ્યું હતું, પાઠ પાંચમામાં આપણે પેટર્ન વિશે જાણ્યું હતું. ઊભા છે, નીચે છે, ઉપર નીચે છે, અને ઉપર સાઈડમાં, ઉપર સાઈડમાં ને ઉપર, તે રીતના સામસામાં તમને પેટર્ન દેખાડી છે, દેખાય છે ને. હવે તીરની ઉપયોગ કરી જુદી જુદી પેટર્ન તમારી નોટબુકમાં કરો. આપણે આ નોટબુકમાં પણ કીધું હતું કરવાનું, કે આપણે નોટબુકમાં પેટર્ન કરવાની છે. ચલો ત્યાર પછી આપણે જોશું પેજ નંબર 34 ઉપર શું કીધું છે આપણને, કે પેટર્ન જુઓ અને તે મુજબ ખાના ભરો. હવે આપણે અહીં શું કરશું, તો કે છે પહેલાં ગોળ છે, પછી ચોરસ, પછી ગોળ, પછી ચોરસ. તો હવે આપણે લઈશું ગોળ, ત્યાર પછી લઈશું ચોરસ, પછી ગોળ અને ફરી પાછું ચોરસ. ત્યાર પછી બધા કેવા છે, એરા ઊભા એરા છે, તો આપણે એમાં શું કરશું, બધા ઊભા એરા કરવાના. પછી એક બે ત્રણ, પછી અહીંયા ચાર પાંચ, બે ત્રણ ચાર પાંચ છ, પાંચ છ સાત, ત્યાર પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એક એક તમારે એમાં વધારતું જવાનું છે. ત્યાર પછી જો બે ઊભા એરા, પછી બે નીચે, બે ઉપર, બે નીચે. તો હવે આપણે આવશે બે ઉપર, બે આવશે નીચે, ફરી પાછા બે ઉપર, ફરી પાછા બે નીચે. ત્યાર પછી ત્રિકોણ બે ગોળ, ત્રિકોણ બે ગોળ, તો અહીંયા શું આવશે, ત્રિકોણ પછી બે ગોળ. હવે પાછું જો અહીંયા છે હું સીધું છે, તો આપણે અહીંયા ઊંધું લેશું, એને આ છે એને આપણે ઊંધું, પાછું સવળું ત્રિકોણ, પછી ફરી પાછા બે ગોળ. ચલો ત્યાર પછી જો અહીંયા ચોરસ છે, પછી ચોરસ લંબચોરસ છે, એના બે ટુકડા કર્યા, વરી પાછા લંબચોરસ, વરી બે ટુકડા, તો ફરી પાછું આપણે ચોરસ કર્યો અને પાછા બે ટુકડા, ફરી પાછું લંબચોરસ કર્યું અને ફરી પાછા બે આપણે એમાં ટુકડા કરી દેશું. ચલો ત્યાર પછી શું કીધું, અર્ધગોળનું છે સીધું ઊંધું, સીધું ઊંધું. હવે આપણે એ કરશું સીધું, ત્યાર પછી કરશું ઊંધું, ત્યાર પછી કરશું સીધું, ત્યાર પછી કરશું ઊંધું. તો આ પેટર્ન કરવાની. ત્યાર પછી જુઓ સંખ્યાની પેટર્ન. હવે આપણે સંખ્યાની કેટલીક પેટર્ન જોઈએ. દરેક પેટર્નમાં ખાલી જગ્યાઓ યોગ્ય સંખ્યા પૂરો, એક બે નથી, ત્રણ ચાર નથી, પાંચ છે, છ નથી, સાત છે, આઠ નથી, તો આપણે શું કરશું, નવ. ત્યાર પછી વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર ને આપણે લખશું એંસી. ત્યાર પછી ચોવીસ, એકવીસ, છવ્વીસ, સત્યાવીસ, બે ને મૂકીને, પછી સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ છે, પછી એકત્રીસ બત્રીસ, બે મૂકીને પાછા તેત્રીસ છે, પછી તેત્રીસમાં બે છોડીને પાછા છત્રીસ, તેત્રીસ ચોત્રીસ ને પાંત્રીસ અને છત્રીસ આવી ગયા, સાડત્રીસ ને આડત્રીસ, છેલ્લે આવશે ઓગણચાલીસ. ત્યાર પછી પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, અહીંયા આપણે લખશું પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ અને પંચાવન, આવી રીતના આપણે કરશું. ચલો ત્યાર પછી પેજ નંબર 36 ઉપર હવે અહીંયા રાઉન્ડ કરંટ. ટીટુ ડેટકોએ બે સંખ્યા કૂદકીને કૂદી, એટલે કે બે સંખ્યાને કૂદીને ત્રીજી સંખ્યાએ પહોંચે છે. તો હવે ટીટુ ક્યાં જશે, ટીટુ જ્યાં જશે તે સંખ્યા પર ગોળ કરો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, અહીંયા નવ ઉપર, પછી દસ અગિયાર, બાર એ કર્યું, તેર ચૌદ, પંદર એ કર્યું, સોળ સત્તર, અઢાર ઓગણીસ વીસ, એકવીસે કર્યું, બાવીસ ત્રેવીસ, ચોવીસે કર્યું. હવે ત્યાર પછી ટીટુ અહીંયાથી કૂદકા મારીને આમ કૂદકા, અહીંયાથી કૂદકા મારીને આવી રીતના કરશે, અહીંયાથી કૂદકા આમ લેશે, ત્યાર પછી અહીંયાથી ધમકો મારીને ચોવીસે જશે. ચલો ત્યાર પછી ટીટુ કૂદે છે અને દરેકના દસમાં પથ્થરમાં પહોંચે છે, તો પથ્થર પર સાચી સંખ્યા લખો. હવે અઢાર, આપણે અહીંયા દસ છે, તો આપણે શું કરશું, અઢાર ને દસ સરવાળો કરી અઠ્યાવીસ, અઠ્યાવીસ ને એટલે કે આડત્રીસ, આડત્રીસને કૂદકો મારીને અડતાલીસ આપણે અહીંયા કરશું. સરવાળા કરવાના છે, અઢાર છે, અઢારમાં દસ એટલે અઠ્યાવીસ, અઠ્યાવીસ ને દસનો સરવાળો આડત્રીસ, આડત્રીસ ને પછી દસનો કરે એટલે અડતાલીસ, તેવી જ ના પછી અડતાલીસ, પછી અઠ્ઠાવન, અઠ્ઠાવન પછી અણસઠ, અણસઠ પછી ઇઠોતેર. તો આઠડાની જ લાઇનમાં કરવાનું છે.
અઢાર, અઠ્યાવીસ, અડતાલીસ, આડત્રીસ, અઠાવન, અડસઠ, એવી રીતના અલગ અલગ આંઠળાની લાઇનમાં જ આપણે સંખ્યા કરવાની છે. તો તમે પણ આવી રીતના સંખ્યા લખજો, દેડકાને બે બે સંખ્યામાં રાઉન્ડ કરજો. ત્યાર પછી અહીંયા ખાલી જગ્યા કરજો, આ પેટર્ન તમે લેશનમાં દીધી છે એ કરજો. ત્યાર પછી આ પેટર્ન છે એ તમે સમજૂતી મેળવજો અથવા તો નોટબુકમાં તમે પેટર્ન કરી શકો. તો ધ્યાન દેજો, લખજો, વાંચજો અને પાકું કરજો. નમસ્તે બાળમિત્રો.